हेलो फ्रेंड्स, वेलकम बैक टू माय चैनल। केम छो बधा मजामां। तो आज हूँ तमने गाजरनो हलवो बनावता शीखवाड़ीश। तो अहींया मैं 1.5 किलो गाजर लीधा छे। गाजरने बराबर धोईने साफ करी लीधा छे। हवे हूँ एनी तेनी पतली पतली छाल उपरथी काढी लઉં છું। પછી બધા ગાજરને મેં છાલ કાઢી લીધી છે। હવે હું ગાજરને છીણી લઉં છું। तो हूँ अँ गाजर छीणुं छुं। नियति मारी साथे बैठी है, बैठी बैठी गाजर खाय छे। जे अंदर गाजरनो अंदरनो भाग आवे ते अंदर एड न करवो, तेनाथी स्वाद बदलाई जाय छे। तेनो जे अंदरनो पीळो भाग काढी नाखो। શિયાળામાં ગાજરનો હલવો ખાવાની મજા આવે છે। શિયાળામાં ગાજરની સિઝન હોય છે એટલે ગાજર સરસ મળે છે। તો અહીંયા મેં બધું ગાજર છીણી લીધા છે। મેં એક કઢાઈ લીધી છે। कढ़ाई में थोड़ू घी एड करूँ। अंदर 3 થી 4 चमची जेटलू घी एड करूँ। मैं 3 चमची जेटलू घी एड कर्यु छे। घी ने धीमा गैस पर बराबर गरम थवा देवुं। તમે જોઈ શકો છો ઘી બરાબર ગરમ થઈ ગયું છે। ઘી બરાબર ગરમ થઈ જાય બાદ જે ગાજરનું છીણ કરીને મૂક્યું હતું તે એડ કરી દેવું। તો અહીંયા મેં બધું ગાજરનું છીણ અંદર એડ કરી દીધું છે। બધું ગાજરનું છીણ કઢાઈમાં એડ કરી દેવું। ત્યાર પછી ગાજરને ઘીમાં બરાબર 5 થી 7 મિનિટ સુધી સારું શેકાવા દેવું। જે ગાજરનું લીલું છીણ દેખાતું હતું તો હું અંદરથી કાઢી લઉં છું। શિયાળામાં ગાજરનો હલવો ખાવાની મજા જ કંઈક અલગ હોય છે। ગાજરને શેકાતા 5 મિનિટ જેવું થઈ ગયું છે। હજુ થોડી વાર 2-3 મિનિટ સુધી શેકાવા દેવું।
ગાજર નીચે ચોંટે નહીં એનું ધ્યાન રાખવું. મીડિયમ ગેસ ઉપર જ શેકવું તેને. તો મેં 1.5 કિલો ગાજર લીધા હતા. તેમાં 750 ગ્રામ જેટલું દૂધ નાખીશ. દૂધને પણ એક સાઈડ ગરમ કરવા મૂકી દીધું છે. દૂધને ગરમ જ એડ કરવું. ત્યાર પછી મેં 1 ચમચી જેટલું ઘી અંદર એડ કર્યું છે. તમે અંદર ગાજરના હલવામાં માવો પણ એડ કરી શકો છો, પણ હું અત્યારે માવો એડ નથી કરવાની. માવા વગરનો જ હલવો બનાવું છું. તમારે ગાજરના હલવામાં માવો એડ કરવો હોય તો તમે એક કઢાઈમાં થોડું ઘી મૂકીને ઘી ગરમ થઈ જાય ત્યાર પછી માવાને થોડો શેકીને એડ કરી શકો છો. માવો અંદર એડ કરવાથી ગાજરનો હલવો હલવાઈ જેવો જ બને છે. ત્યારબાદ મેં 1 ચમચી જેટલું ઘી બીજું નાખ્યું છે. ઘી ધીમે ધીમે નાખવું. બધું ઘી પહેલાં એડ નહીં કરવાનું. થોડો શેકાય બાદ થોડું ઘી એડ કરવાનું. મેં ટોટલ 5 ચમચી જેટલું ઘી અંદર એડ કર્યું છે. તો ગાજર ઘીમાં બરાબર સરસ શેકાઈ જવા આવ્યું છે. એક સાઈડ મેં દૂધ ગરમ કરવા મૂક્યું છે. દૂધ પણ ગરમ થઈ જવા આવ્યું છે. તમે જોઈ શકો છો ગાજર સરસ શેકાઈ ગયું છે. ગાજરમાંથી સરસ ઘી પણ છૂટું પડી રહ્યું છે. હવે જે દૂધ ગરમ કર્યું હતું એ દૂધને અંદર એડ કરવું. તમે અંદર માવો એડ કરતા હોય તો દૂધ થોડું ઓછું લેવું. અત્યારે મેં ગેસની ફ્લેમ ફાસ્ટ રાખી છે. થોડી વાર સારું દૂધ ઉકળી જાય ત્યાર પછી ધીમા ગેસ ઉપર શેકવું. દૂધ પણ ગરમ હતું એટલે ગાજરને શેકાતા વાર નહીં લાગે. તમે જોઈ શકો છો દૂધ ઘણું બળી ગયું છે. તો આ રીતે ધીમે ધીમે એને સાતળવું. તળિયે ચોંટે નહીં એનું ધ્યાન રાખવું.
હવે ગાજરનો કલર પણ સરસ ચેન્જ થવા લાગ્યો છે. તમે આમાં ફ્રૂટ કલર પણ નાખી શકો છો. મેં અંદર 1 ચમચી મલાઈ નાખી છે. મલાઈ નાખવી ઓપ્શનલ છે. તમે જોઈ શકો છો દૂધ પણ ઘણું બળી ગયું છે. દૂધ બરાબર બળી જાય ત્યાર પછી જ એમાં ખાંડ એડ કરવી. ખાંડ ટેસ્ટ મુજબ એડ કરવી. મેં 100 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તમે તમારા સ્વાદ અનુસાર એડ કરજો. કોઈને મીડિયમ ખાવાનું ગમે છે, કોઈને ગળ્યું ખાવાનું ગમે છે, એટલે ખાંડ સ્વાદ અનુસાર એડ કરવી. જેમ જેમ ગાજર શેકાશે એમ એનો કલર પણ ચેન્જ થઈ જશે. તો તમે જોઈ શકો છો ગાજરમાંથી બધું ખાંડનું પાણી છૂટું પડી ગયું છે. અંદર ડ્રાય ફ્રૂટ એડ કરું. બદામ, કાજુ, દ્રાક્ષ જે પણ હોય તે અંદર એડ કરું. શિયાળામાં ગરમ ગરમ હલવો ખાવાની મજા જ કંઈક અલગ આવે છે. તમે જોઈ શકો છો ગાજરનો હલવો રેડી થઈ ગયો છે. લકીરાત તો ક્યારનો ગાજરના હલવાની રાહ જોવે છે. એને તો ગાજરનો હલવો બહુ ભાવે છે, એટલે ક્યારનો પૂછે છે મને મમ્મી થઈ ગયો થઈ ગયો. ગાજરનો હલવો ખાવો હોય તો થોડી તો રાહ જોવી જ પડે. તો અહીંયા મેં એક પ્લેટમાં કાઢી લીધો છે. તો અહીંયા અમે બધા હલવો ખાઈએ છીએ. તો નિયતિ પણ ગરમ ગરમ હલવો ખાય છે. લકીરાજ કહે છે મસ્ત બન્યો છે. નિયતિ પણ આંગળીઓ ચાટે છે અને કહે છે મસ્ત. એ પણ આંગળી કરીને સરસ છે એમ કહે છે. તો આજનો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય બાય.